हेलो मित्रों, केम छो? जय श्री कृष्ण मित्रों, मजामां छो ने? आज आपणे फरी नवा विडियो साथे हाजर थया छे। आज आपणे आथेला वढवाणी मरचा बनावीशुं। संभारिया मरचा कहेवाय छे एने, अने वढवाणी मरचाना खूब सरस बने छे अने एने संभारिया मसाला कहेवाय छे। एमां संभारनो यूज थाय छे। आपणे रायना कुरिया ने एवुं तो बधुं उमेरवानुं ज छे, पण एमां संभार खास उमेरवानो छे तो तमने एटला सरस लागे छे अने आखुं वरस तमारुं एवुं ने एवुं रहेशे। मरचा तमारे एकदम क्रिस्पी एवं नहीं कि तमारा 2-4 दिवस के अठवाडिયું थाय એટલે મરચા ઢીલા પડી જાય, પોચા પડી જાય એવું નથી। કાયમને માટે ક્રિસ્પી રહેશે એટલો સરસ મરચા બને છે। તો હું તમને પહેલા એને ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। જો આમાં મેં 250 ગ્રામ વઢવાણી મરચા લીધા છે અને એના ડીટા કાઢી અને એને આવી રીતે વચ્ચેથી કટ કરી લીધા છે। બધા મરચા મેં આવી રીતે કટ કરી લીધા છે, વચ્ચેથી ફાડી લીધા છે। જુઓ, केम के एमां मसालो आपणे वच्चेथी एने चीरी काढीए तो एमां मसालो सरस भળી जशे। तो 250 ग्राम में वढवाणी मरचा लीधा छे। रायना कुरिया छे लगभग 3-1 चमची जेटला। पछी अर्धी वाटकी जेटલું विनेगर छे। विनेगर खास रेड़वानुं। तमे विनेगर ना गमतुं होय तो લીંબુનો रस बी लई शको छो तमे, पण विनेगर हशे ने तो तमारा मरचा सारा रहेशे, बगड़े नहीं। मीठું ઉમેરવાનું છે સ્વાદ પ્રમાણે। आमा मैं 4 मोटी चमची संभार लीधो छे, जे आपणे અથાણામાં નાખીએ છીએ संभार, ए मेथीनो संभार छे। पछी 1 चमची मरी पाउडर छे, हींग छे, तेल छे अने रूटिंग मसाला छे। एमां आपणे हळदर अने लाल मरचुंनो उपयोग करवानो छे। एकदम इजी छे बनाववामां। हवे आपणे एमां मसाला करी लईए। चालो जो आमां आपणे 1.5 चमची जेटલું મરચું ઉમેરીએ છીએ। 1.5માં પણ ઓછું છે થોડું। મીઠું ઉમેરીએ છીએ, મીઠું ઉમેરીએ છીએ। પછી મરી પાવડર ઉમેરીએ છીએ। પછી રાઈના કુરિયા ઉમેરીએ છીએ આપણે। એક ચમચી હિંગ ઉમેરીએ છીએ। હિંગનો સ્વાદ ખૂબ સરસ આવે છે મરચામાં। એટલું સરસ લાગે છે મરચા, તમે એમ 2-4 તો એમ જ ખાઈ જશો, એટલા સરસ બનશે। જો 1 ચમચી આપણે હળદર ઉમેરીએ છીએ। 1 ચમચી લાલ મરચું ઉમેરીએ છીએ અને આ મેથીનો સંભાર છે એ ખાસ ઉમેરવાનો। એને એટલે જ એને સંભારિયા મરચા કહેવાય છે। મેથીનો મસાલો ખાસ ઉમેરવાનો છે। અને હવે આપણે એમાં તેલ ઉમેરી દઈએ। ત્રણ મોટી 4 ચમચી આપણે તેલ ઉમેરીએ છીએ। જો આ ચોથી ચમચી, 4 મોટી ચમચી આપણે તેલ ઉમેરવાનું છે। એનો નથી વઘાર કરવાનો આપણે કે કંઈ જ નહીં, એકદમ સિમ્પલ ને સાદું છે, છતાં બી એટલું ટેસ્ટી છે। હવે આપણે એને આવી રીતે ઊંચા નીચી કરીને એને મિક્સ કરી લઈએ। ચમચાથી પણ હલાવી શકાય, પણ પહેલાં આપણે આવી રીતે એને મિક્સ કરી લઈએ ઉછાળીને, જેથી અંદર મસાલા સરસ મિક્સ થઈ જશે। જો હવે આપણે એમાં વિનેગર ઉમેરી દઈએ। કેટલા સરસ મરચાં બને છે કે તમે કંઈ ભજીયા છે કે કંઈ બી બનાવો, એ ફરસાણ એની સાથે ખૂબ સરસ લાગે છે। જો આપણા મરચાં તૈયાર થઈ ગયા। જો હવે આપણે એને ચમચાથી હલાવી લઈએ। જો નીચે પણ આપણો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે, દેખાય જ છે। જો નીચે મસાલો અને તેલ ને વિનેગર આપણું સરસ મિક્સ થઈ ગયું છે। તમે આને આજે બનાવો ને તો કાલે તમે એને ખાઈ શકો છો। આજે સાંજ સુધીમાં તે સરસ અથાઈ જશે અને કાલે તમે એને ખાઈ શકો છો, એટલા સરસ બને છે। તો તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ સરસ બને છે અને લાગે છે પણ એટલા ક્રિસ્પી। તેલ પણ આપણે એને એવું નથી કે ચાલો અથાણામાં આપણે તેલ ગરમ કરીને રેડીએ, આની અંદર પણ ગરમ કરવાનું, એવું કશું જ નથી। एकदम सिंपल और सोबर है एनी रीत, पण छतां बी एटला सरस लागे छे।
જો ઉપર સંભાર પણ દેખાય જ છે આપણને। જો આપણું મરચાં તૈયાર થઈ ગયા। જો તમે પણ આ રીતે ઘરે જરૂરથી બનાવી દેજો। ખૂબ સરસ બન્યા છે મરચાં, ટેસ્ટી પણ એટલા સરસ છે, ક્રિસ્પી પણ એટલા જ ફાઇન છે। તો કઈ બી ફરસાણ છે, કઈ ઢોકળા બનાવ્યા હોય, ભજીયા બનાવ્યા હોય, હાંડવો બનાવ્યો હોય તો બી મરચાં એટલા સરસ લાગે છે। તો તમે આ રીતે ઘરે જરૂરથી બનાવજો, એકવાર જરૂર ટ્રાય કરજો। ને અત્યારે શિયાળામાં જ વઢવાણી મરચાં મળે છે, પછી મળતા નથી। તો તમે આને બનાવીને આખું વરસ પણ ઉપયોગમાં લઈ શકો છો। બનાવીને એક દિવસ બહાર રહેવા દેવાના, પછી એને કાચની બારણીમાં કોરી કરીને એને ફ્રીજમાં મૂકી દેશો તો એક વર્ષ સુધી એવા ને એવા રહેશે મરચાં। એકદમ ક્રિસ્પી અને તાજા લાગશે। તમને બહાર કાઢશો ને તે અત્યારે ફ્રેશ બનાવ્યા હોય ને એટલા સરસ તાજા લાગશે। તો તમે આ રીતે ઘરે જરૂરથી બનાવજો મિત્રો। લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં પણ લખી જણાવજો અને તમને કેવું લાગ્યું એ પણ કહેજો। તો આપણે હવે નવા વિડીયોમાં મળીશું મિત્રો। બાય, જય શ્રી કૃષ્ણ।